નમસ્કાર મિત્રો, આજે ઉનાળા સ્પેશિયલ શરબત જે ગુણોથી ભરપૂર છે, બીલીનું શરબત. આ સૂકું લાગતું જાણે અંતિમ શ્વાસ લેતું હોય એવું બીલી ફળનું ઝાડ. આમ તો લાગે સાદું, એમાં છે ભરપૂર શાંતિ, તંદુરસ્તી, શીતળતા અને કુદરતનો ખજાનો. રખે આને કોઠું માનતા, કારણ કે આ ફળ કોઠાના ફેમિલીનું જ છે અને 60%થી વધારે ગુણો બેયમાં સરખા છે. કોઠું અને બીલી આમ બંને સરખા લાગે, પરંતુ શું ફરક છે જોઈએ. બિલ્લીનું ઉપરનું કવચ એ થોડું સ્મૂથ હોય છે, જ્યારે કાચું હોય ત્યારે ગ્રીન હોય છે અને પાકતા એ થોડું યલોઈશ થાય છે. જ્યારે કોઠાનું ઉપરનું કવચ ખરબચડું હોય છે અને થોડું સફેદ જેવું હોય છે. જેમ પાકે તેમ ઉપરની સરફેસ સફેદ અથવા થોડી ગ્રે જેવી થાય છે. કોઠું ખાટું હોય છે અને બિલ્લી મીઠું હોય છે. ફોટોગ્રાફમાં બંને વસ્તુ બતાવી છે, તો આપ ડિફરન્શિએટ કરી શકો છો. બીલીનું ફળ થોડું પીળાશ પડતું થાય ત્યારે એ પાકું હોય છે. જ્યારે ગરમી પડવાની શરૂઆત થાય ત્યારે બીલી ફળ પાકવાની શરૂઆત થાય છે. બીલી ફળમાં પાચન શક્તિ વધારવા જોઈતા બધા જ જરૂરી ગુણો હોય છે. તે કબજિયાત અને એસિડિટી દૂર કરે છે. બીલી ફળનું શરબત લેવાથી આંતરડા સાફ થાય અને પાચન તંત્ર તંદુરસ્ત બને છે. એમાં કાર્બોહાઈડ્રેટ્સ અને નેચરલ શુગર હોય છે, જે આપણને તત્કાળ ઉર્જા આપે છે. બીલી ફળનું શરબત જો ગરમીના દિવસોમાં લઈએ તો તણાવ અને ડિહાઇડ્રેશનથી બચી શકાય છે. બીલી ફળ લીવરનું ટોક્સિન બહાર કાઢે છે અને લીવરને તંદુરસ્ત રાખવાનું કાર્ય કરે છે. બીલી ફળમાં મીઠાશ હોવાથી વધારે પાકી જાય તો એમાં જીવ પડે છે, તો તોડ્યા પછી ચેક કરી લેવું. બીલી ફળને તોડીને એનો પલ્પ જળમાં આ રીતે મસળીને ગાળી લેવું અને પછી એને શરબત કે કોઈ પણના ઉપયોગમાં લઈ શકાય. ડાયાબિટીસ ધરાવતા લોકો માટે બીલી ફળ ખૂબ લાભદાયક છે, પરંતુ ડૉક્ટરની સલાહ હેઠળ પ્રયોગ કરવો અને રોજે રોજ સુગર ચેક કરવી, કારણ કે બીલી ફળ સુગર લેવલ ઘટાડે છે. ચામડી પર ઇન્ફેક્શન થયું હોય, ખંજવાળ હોય અથવા તો ઘા થયો હોય તો બીલીના પાનનો રસ ચોપડવાથી રાહત મળે છે. બીલી ફળમાં આયર્ન ભરપૂર હોય છે. તે એનિમિયા દૂર કરવામાં મદદરૂપ બને છે. ઝાડા થઈ ગયા હોય કે પછી મરડો થયો હોય ત્યારે આ શરબત ખૂબ રાહત આપે છે. ગાળ્યા પછી એમાં થોડું જીરું મીઠું કે ચાટ મસાલો ઉમેરીશું. થોડો ગોળ ઉમેરીશું. આપ ખાંડ પણ ઉમેરી શકો અને મધ પણ ઉમેરી શકો છો. ખટાશ માટે લીંબુનો રસ ઉમેરીશું.
હલાવીને આઈસ ક્યુબ ઉમેરી સર્વ કરીશું. ગર્ભવતી સ્ત્રીઓએ આનું વધુ પડતું સેવન નહીં કરવું. કબજિયાતની દવા લેતા હોય ત્યારે આનું સેવન ન કરવું. ડાયાબિટીસના દર્દીઓએ આમાં ગળપણ ઉમેરવું નહીં. ગુણમાં એ ઠંડુ હોવાથી શરદી થઈ હોય ત્યારે આ શરબત ન પીવું. મિત્રો, તમારી આસપાસ જો બિલ્લીના ઝાડ હોય તો આ શરબત અચૂક બનાવશો અને કોમેન્ટમાં જણાવજો કે આપને કેવું લાગ્યું. જે લોકોને સુગર નથી લેવાની તેઓ માટે અલગ વાસણમાં કાઢી લઈશું. એમાં થોડું જીરું મીઠું, થોડો સંચળ પાવડર અને લીંબુનો રસ ઉમેરીશું. મિત્રો, બેલ ફ્રૂટના અથાણા બનાવવાનો વિડીયો જોવા માટે ઉપરની લિંક ક્લિક કરશો. આઈસ ઉમેરીને સર્વ કરીશું. આમાં આપ મરી પાવડર પણ ઉમેરી શકો, આદુનો રસ પણ ઉમેરી શકો. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.